હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું પકોડા કઢી. ભાત સાથે કે ખીચડી સાથે અથવા તો એમને એમ ખાવાની મજા આવી જાય એવા ટેસ્ટી સ્વાદિષ્ટ એવા અને સોફ્ટ પકોડા સાથે પકોડા કઢી. તો આ કઢી તમે એક વખત બનાવશો ને પછી બીજી બધી જ રીત ભૂલી જશો, એટલી ટેસ્ટી આ કઢી બને છે. અને અત્યારે ગરમીમાં અથવા તો વરસાદ આવતો હોય ત્યારે આ ગરમ ગરમ કઢી જો મળી જાય અને સાથે ભાત, જીરા રાઈસ અથવા પ્લેન રાઈસ પણ ચાલે, એટલી ટેસ્ટી લાગે છે. તમે ખાલી જોઈ લ્યો, જોતાં જ મોઢામાં પાણી આવી જશે, એટલી ટેસ્ટી અને બનતા જરાય વાર નથી લાગતી. જ્યારે ઘરમાં કોઈ શાકભાજી ના હોય ને ત્યારે પણ તમે આ પકોડા કઢી બનાવી શકો છો. આને રોટલી પરોઠા સાથે પણ ખાઈ શકાય છે અને ભાત સાથે પણ ખાઈ શકાય છે. તો સૌથી પહેલાં આપણે પકોડા બનાવવાની તૈયારી કરીશું. તો એના માટે અત્યારે મેં જે પકોડા કરવા કે ભજીયા બનાવવા માટે આપણે ચણાનો લોટ લેતા હોય છે, બેસન એ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈએ છીએ. ત્યાર પછી આની અંદર આપણે 5 ચમચી હળદર, 5 ચમચી લાલ મરચું પાવડર અને 2 ચપટી જેટલી હિંગ લઈએ છીએ. હિંગથી સ્વાદ પણ સરસ આવશે અને પચવામાં પણ હળવી થઈ જશે. આ પકોડી છે એ બનાવીને તમે અગાઉ રાખી શકો છો. પછી સવારે બનાવી અને સાંજે કઢી બનાવી હોય તો તમે આ પકોડી તૈયાર કરી અને રાખી શકો છો. હંમેશા કઢી આપણને જેમ વધારે જ બનાવતા હોય છે, જેમ પડી રહે એમ કઢીનો સ્વાદ વધારે સરસ લાગતો હોય છે. કઢી હંમેશા આપણે 2 ટાઈમની બનાવીએ છીએ. તો હવે આમાંથી એક મિશ્રણ તૈયાર કરવાનું છે અને આમાં ગાંઠા ના રહે એ રીતે આનું સરસ બેટર તૈયાર કરી લેવાનું છે. આમાંથી આપણે નાના નાના ભજીયા બનાવવાના છે. આ એકલી પકોડી ખાઈએ ને તો પણ સરસ સ્વાદિષ્ટ લાગે, એટલા માટે અત્યારે આપણે મસાલા લીધા છે. આમાં કોઈ જ બીજા આપણે મસાલા લેતા નથી. આની અંદર હજી તમારે આ મેથીવાળી કરવી હોય, ડુંગળીવાળી કરવી હોય તો કોઈ પણ રીતે તમે આની અંદર મસાલા, કોથમીર કે એડ કરી શકો છો. અત્યારે પ્લેન જ આપણે રાખીએ છીએ. ખાલી મીઠું નાખીને કરવી હોય તો એવી પણ બનાવી શકો છો તમે. અને જે પ્યાજ પકોડાવાળી કઢી આવે છે એ પણ બહુ જ સરસ લાગે છે, પંજાબી. એની રેસીપી મેં અગાઉ ચેનલ પર શેર કરી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. તમારે જો જોવી હોય તો તમે એ પણ ચેક કરી લેજો, એ પણ બહુ જ સરસ લાગે છે. આપણું મિશ્રણ આ રીતેનું થીક તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલા આપણે જે મીઠા સોડા આવે છે એ લઈએ છીએ, કે જેથી પકોડી છે અંદર સુધી એકદમ કૂક થઈ જાય અને એકદમ સોફ્ટ બને. હવે આ સોડા એડ કરી અને પછી એકદમ આને મિશ્રણને મિક્સ કરી નાખવાનું છે, જેથી સોડા છે એ સરસ આની અંદર મિક્સ થઈ જશે. અને તેલ પણ આપણું ત્યાં સુધીમાં ગરમ થઈ ગયું છે. જ્યારે તેલ થઈ જાય ગરમ ત્યારે જ આની અંદર આપણે બનાવવા ટાઈમે સોડા એડ કરવાના. તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ ખાસું થીક છે. એકદમ પતલું પણ નથી રાખવાનું અને એકદમ થીક પણ નથી રાખવાનું. બહુ થીક થઈ જશે તો પકોડા છે એ કડક બનશે અને એકદમ પતલું થઈ જશે તો એમાંથી કરી વધારે પડશે, એના ગોળ ગોળ પકોડા નહીં બને. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે આ રીતે નાના નાના પકોડા બનાવી લેવાના છે. તો તમને જે સાઈઝ ગમે એ પ્રમાણે તમારે બનાવવાના છે. અત્યારે એકદમ સરસ તમે જોઈ શકો છો કે ફૂલીને એકદમ મોટા થઈ જશે. તેલ હજી મીડિયમ છે, હજી બરાબર ગરમ નથી થયું. તેલને બહુ ગરમ પણ એકદમ ધુવાડા નહીં નીકળવા દેવાના, નહીંતર આ નાખતાની સાથે જ લાલ થઈ જશે. અને તેલ છે એ થોડું પકોડા કઢી બનાવતી વખતે ઓછું રાખવાનું, ઓછું લેવાનું, એટલે કે ક્વોન્ટિટીમાં, કે જેથી તમે જોઈ શકો છો કે આ બધા જ જે આપણે પકોડા બનાવીએ એ ઉપરથી આ રીતે એરેશન થશે. એની અંદર જોઈ શકો છો તમે નાના નાના હોલ બની ગયા છે, કે જેથી એની અંદર કઢીમાં જ્યારે આપણે એડ કરશું ને ત્યારે અંદર સુધી કઢીનો સ્વાદ અને કઢી બે અંદર સુધી જશે. એટલા માટે તેલ જો વધારે હશે તો આવું નહીં થાય, એટલા માટે તેલ થોડું ઓછું જ લેવાનું. હવે આને સરસ પલટાવી અને આપણા આ જે પકોડા છે એને સરસ ચડી જાય ત્યાં સુધી ચડવા દેવાના છે. આ પકોડા એમને પણ ચટણી સાથે, ચા સાથે સરસ લાગે છે.
જો આપણા આ પકોડા છે એ સરસ ચડી ગયા છે ને એનો કલર નથી ચેન્જ થવા દેવાનો, ડાર્ક નથી થવા દેવાના. હવે એને આપણે કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી જોવો છો પણ સબસ્ક્રાઈબ કર્યા વગર જોવો છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી મને મોટિવેશન મળે. વગર સબસ્ક્રાઈબ કરે તમને જો આ રેસીપી ગમતી હોય તો ના જતા અને એક લાઇક પણ કરી દેજો. અને મને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે જેથી હું એ પણ ફોલો કરું. ફરીથી આપણે બીજો બેચ પણ આ જ રીતે ઉતારી લઈએ છીએ. જો અત્યારે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે એટલે આ અંદર નાખતાની સાથે જ એની જાતે જે ગોટા છે ફરી જશે. જો આ રીતે જ આપણે બધી જ પકોડી છે એ બનાવી લેશું. ઇવન આની ઉપર દહીં અને લાલ લીલી ચટણી અને એડ કરી અને આ ચાટની જેમ પણ સર્વ કરી શકાય છે. જો તમારે બનાવવો હોય તો તમે થોડા વધારે બનાવી શકો. બીજા દિવસે આને ચાટની જેમ સર્વ કરી શકો છો, જે રીતે આપણે દહીંવડા સર્વ કરીએ છીએ એ રીતે. આને પાણીમાં નહીં પલાળવાના, દહીંવડાની જેમ જસ્ટ એની ઉપર બધી ચટણી જ એડ કરી દેવાની અને આને ફ્રીઝની અંદર સ્ટોર કરવાના. હવે આ બીજો બેચ પણ આપણો સરસ તળી લેવાનો છે. આ જ રીતે આપણી બધી જ પકોડી છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને આપણા જે કઢી છે એ બનાવવાની તૈયારી કરીશું. તો કઢી બનાવવા માટે જે બાઉલની અંદર આપણે પકોડાનું મિશ્રણ કર્યું એમાં બેસન ઓલરેડી થોડો છે જ એટલે એની અંદર જ આપણે દહીં લેવાનું છે. મીડિયમ ખાટું દહીં છે મારી પાસે, એ લીધું છે. તમારી પાસે છાશ હોય તો તમે છાશ પણ લઈ શકો છો, જે રીતે આપણે કઢી બનાવીએ છીએ એ રીતે. પણ આ કઢીનો વઘાર થોડો અલગ થશે, આપણી જે ગુજરાતી કઢી છે એવો નહીં થાય. ત્યાર પછી એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લેવાનો છે. આ કઢી છે એ થોડી થીક હોય છે, એકદમ પતલી નથી હોતી, કારણ કે પકોડા છે આપણા એની ઉપર આખી કઢીનો કોટિંગ થઈ જાય એ રીતે કરવાનું છે. એટલા માટે આ કઢી થોડી મીડિયમ થીક જ હોય છે. અત્યારે આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને 1/4 કપ જેટલું દહીં લીધું છે. આની અંદર થોડું આપણે પાણી પણ લેશું અને આગળ મારી પાસે છાશ પડી છે એટલે હું છાશનો પણ ઉપયોગ કરીશ. હવે આ રીતે આને સરસ બેટરને ગાંઠા વગરનું ફીણી લેવાનું છે. એમાં ગાંઠા ના રહે એ રીતે સરસ આની બીટ કરી નાખવાનું છે. તમને એવું લાગે તો તમે બ્લેન્ડર ફેરવી શકો છો. હવે આપણી કઢી વઘારવાની આપણે તૈયારી કરીએ. આ તૈયાર થઈ ગયું છે આપણું બેટર. હવે એક નોનસ્ટિક પેન લીધું છે, એની અંદર આપણે જે પકોડા તળ્યા છે એ જ તેલ આની અંદર લેવાનું છે. એમાં બધી જ ફ્લેવર સરસ આવી ગઈ હોય એટલા માટે. ત્યાર પછી આની અંદર 1 ટુકડો તજનો, 3-4 લવિંગ લેવાના છે, 2 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું લેવાનું છે. હવે આની અંદર આપણે મેથી દાણા લઈએ છીએ. કઢીની અંદર મેથી દાણાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે એટલા માટે આપણે મેથી દાણા લઈએ છીએ. ગેસ અત્યારે મીડિયમ ફ્લેમ છે અને તેલ પણ આપણું મીડિયમ છે. ખડા મસાલા એડ કરીને આ રીતે સાતળશું એટલે એની બધી ફ્લેવર છે એ તેલમાં સરસ બેસી જશે. જો ફાસ્ટ ગેસ કરી દેશું તો તરત જ મસાલા છે એ આપણા બળી જાય છે. એટલા માટે ગેસની ફ્લેમ બને એટલી મીડિયમ જ રાખવાની. હવે આની અંદર આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ લઈએ છીએ. રાઈ ફૂટે એટલે આપણે અંદર જીરું લઈ લઈશું. ત્યાર પછી જે લીમડો છે, જે મારી પાસે ફ્રેશ નથી એટલા માટે મેં આ સૂકવેલો લીમડો જે છે એ લીધો છે. ફ્રેશ હોય તો તમારી પાસે ફ્રેશ હોય એ જ લેવાનો. ત્યાર પછી 1 નંગ ડુંગળી છે જેને આની અંદર લઈ લેવાની છે. આ રીતે ઊભી સમારીને જ આપણે ડુંગળી લીધી છે. ડુંગળીથી આનો સ્વાદ સરસ લાગશે. અને આ ડુંગળીને છે એ વધારે વાર કૂક નથી કરવાની, જસ્ટ 2 મિનિટ જેવું જ આની અંદર સાતળવાની છે. ડુંગળીનો કલર ચેન્જ નથી થવા દેવાનો, કારણ કે કઢીની અંદર આ રીતેની ડુંગળી છે એ સરસ
એનો સ્વીટ ટેસ્ટ આવશે, એ સરસ લાગશે. ત્યાર પછી અડધી ચમચી હળદર લીધી છે અને હવે જે આપણે દહીં અને ચણાના લોટનું મિશ્રણ લીધું છે એ લઈ લેવાનું છે. હવે આને સતત હલાવતું રહેવાનું છે અને સાથે જ આપણી પાસે છાશ પડી છે, મારી પાસે 1 મોટો ગ્લાસ જેટલી છાશ છે એ લઈ લઈશ. પાણી એડ કરી શકો છો તમે, પણ મારી પાસે છાશ છે તો એનો પણ આપણે આમાં ઉપયોગ કરી લઈએ, એટલા માટે મેં છાશ લીધી છે. હજી આ ખાસી થીક છે, કારણ કે ઉકળતા ઉકળતા તો એ હજી થીક થઈ જશે. અંદર આપણે બેસન વધારે લીધો છે એટલે હજી થોડું આપણે પાણી એડ કરવાનું છે. અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીએ છીએ. હવે આને ઉકળવા દેવાની છે. હવે આનમાં એક ઉભરો જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આને સતત હલાવતું રહેવાનું છે કે જેથી આપણી કઢી છે એ ફાટી ના જાય. હંમેશા કઢી બનાવતી વખતે આપણે જ્યારે વઘાર કરી અને પછી એમાં એક ઉભરો આવવા દેવાનો. ઉકળતી હોય ત્યારે એક ઉભરો આવે પછી એમાં ફાટવાનો ચાન્સ નથી રહેતો. આપણી કઢી છે તમે જોઈ શકો છો કે ખાસી થીક થઈ છે. હજી તો આને ઉકળવા દેવાની છે, ત્યાં સુધીમાં એ સરસ થીક થઈ જશે. આને 5 થી 7 મિનિટ માટે કે 7 ઉભરા આવે ત્યાં સુધી આને ઉકળવા દેવાની છે. ગેસની ફ્લેમ એકદમ જ મીડિયમ કરી અને ઉપર ઢાંકી અને આપણે ઉકળવા દઈએ છીએ. આપણી કઢી છે એ સરસ ઉકળી ગઈ છે. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું બાકી હતું એટલે મીઠું લઈ લેશું. અને હવે આની અંદર આપણે ગળાશ લેવાની છે. તો ગળાશ છે એ ઓપ્શનલ છે. ગુજરાતી લોકો કઢીની અંદર ગળાશ એડ કરતા હોય છે. જો તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ગળાશમાં તમે ખાંડ અથવા ગોળ બેમાંથી તમને જે ગમે એ લઈ શકો છો. જો આપણી કઢી સરસ ઉકળી અને થીક થઈ ગઈ છે. અત્યારે તમને એવું લાગે કે વધારે થીક છે તો તમારે થોડી છાશ અથવા પાણી એડ કરી દેવાનું. અત્યારે હું 2 નાની ચમચી જેટલું ખાંડ લઉં છું. ગોળ પણ એડ કરી શકો છો અને ના એડ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હજી આપણે આપણી કઢીને થોડી વાર માટે ઉકાળશું. કઢી જેમ ઉકળે એમ એનો સ્વાદ સરસ લાગતો હોય છે. પાછી બીજી 4 મિનિટ જેવી આપણે કઢીને ઉકાળી લીધી છે. હવે આપણી કઢી છે એ ઉકળી જાય પછી આમાં લાસ્ટમાં આપણે આપણા જે પકોડા છે એ લઈ લેશું. બધા પકોડાની અંદર આપણે એડ કરી દેવાના છે. પકોડા છે એ કઢીની અંદર સરસ સોફ્ટ થઈ જશે. લાસ્ટમાં જ એડ કરવાના. અને એક વખત બધું સરસ મિક્સ કરી લેવાનું છે. અત્યારે તમને આ રીતે દેખાય છે, તમને હું લાસ્ટમાં બતાડીશ તો એની કન્સિસ્ટન્સી એકદમ સરસ આવી ગઈ હશે. તમે કઢીની થિકનેસ જોઈ લેજો કેટલી છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ જ છે અને કઢી પણ આપણી ઉકળે છે એટલે આ પકોડાની અંદર સુધી કઢી જતી રહેશે અને સોફ્ટ થઈ જશે. હવે આપણે એક ઉભરો આવવા દીધો છે. ત્યાર પછી આપણે ઉપરથી લાસ્ટમાં વઘાર કરીશું. તો મેં તેલ ગરમ કરી લીધું છે વઘારિયામાં અને અંદર અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે જેનો વઘાર આપણે કરવાનો છે. ઉપરથી આ વઘાર બહુ જ સરસ લાગતો હોય છે. હવે આપણી કઢી પકોડા છે એ જુઓ તમે જોઈ શકો છો. આ તમે એક વખત બનાવશો ને પછી જ તમને ખ્યાલ આવશે. બહુ સરસ ટેસ્ટમાં લાગે છે. મારી ડોટરને તો બહુ ભાવે છે. આ રીતે હું અલગ અલગ પ્રકારના પકોડા કઢી બનાવતી હોય છે. ત્યાર પછી ઉપરથી કોથમીર લેવાની છે. જે ફ્રેશ હોય તો ફ્રેશ લેવાની છે. મારી પાસે આ રીતે સૂકવેલી છે એ લઈ લઉં છું. અને આપણી કઢી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતે કરી અને હવે ગેસ બંધ કરી અને આને 5-1 મિનિટ રેસ્ટ આપવાનો છે. જમવા બેસવાની 5-1 મિનિટની વાર હોય ત્યારે જ પકોડા એડ કરી અને એક ઉભરો આવે એટલે બંધ કરી દેવાનું કે જેથી આ રીતેની આપણી જુઓ તમે 5-7 મિનિટ પછી આ રીતે કઢી પકોડા તૈયાર થઈ ગયા છે. અને ભાત સાથે અત્યારે હું સર્વ કરીશ અને તમને પકોડા પણ બતાડી દઉં કે કેટલા અંદરથી સોફ્ટ છે.
અને મોંમાં મૂકતા જ ગળેથી ઉતરી જાય એટલા ટેસ્ટી અને સોફ્ટ એવા, દાંત વગરના પણ ખાઈ શકે. નાના મોટા એજમાં બધાને તમે આ આપી શકો છો, ગમે તે એજના આ ખાઈ શકો છો. અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આ પકોડા કઢીની રેસીપી જો ગમે તો એક લાઈક જરૂરથી કરતા જજો. થેન્ક યુ.